વિષ્ણુપદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. કે આપણે 7મા શ્લોકનું ચર્ચા બાકી હતી, બરાબર ને અમરીશ પ્રભુ? હા પ્રભુજી. હા, તો 7મો શ્લોક એક વખત આપણે બોલી લઈએ અને પછી આપણે ચર્ચા કરીએ. પ્રથમ સ્કંદ 6ઠ્ઠો અધ્યાય શ્લોક નંબર 7. અને પછી દર્શના માતાજીને ગઈકાલે બાકી હતું એ બોલી શકે છે, એટલે 2 વાર બોલશું આજે. શાશ્વતંત્રાન કલ્પાસીદ યોગક્ષેમં મમ એચ્છતિ ઈશસ્ય હિ વશે લોકો યોષાદારુમયી યથા દર્શના માતાજી બોલાવશો એકવાર? હા, હરે કૃષ્ણ. શાશ્વતંત્રાન કલ્પાસી યોગક્ષેમં મમેચ્છતિ ઈશસ્ય હિ વશે લોકો યોષાદારુમયી યથા ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. નારદ મુનિ જે છે એ પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે. કોના પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે? વ્યાસજીના પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે. શું કામ જવાબ આપે છે? ના આપે તો નહીં ચાલે. ગુરુ શિષ્ય પરંપરા. ગુરુ શિષ્ય પરંપરા છે. બહુ સરસ પોઈન્ટ છે, રાઈટ. પ્રશ્ન પૂછવાનો અધિકાર છે અને જવાબ આપીને શિષ્યને કૃતાર્થ કરવાનો એક કૃપાનો માર્ગ અથવા દયાનો માર્ગ છે ગુરુનો. ગુરુ કૃપા કરે છે, દયા કરે છે પ્રશ્નનો જવાબ આપીને. આમ લાગે કે આ સામાન્ય પ્રશ્નો છે, કોઈ ના પૂછે કે ભાઈ તમને તો કષ્ટ પડ્યું ત્યારે શું કર્યું હતું ને તમારા પેરેન્ટ શું કરતા હતા અને તમને શું થયું ને. ધીસ ઓલ નોર્મલ, આપણને લૌકિક લાગે, પણ આ જે પ્રશ્નો છે, વાર્તાલાપ છે, એ લૌકિક નથી. કારણ કે 2 ભગવાનના શક્ત્યાવેશ અવતારો વચ્ચેનો વાર્તાલાપ છે, રાઈટ. ઇટ ઇઝ ડિવાઇન, ઇટ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલ, દિવ્ય છે. આ વાર્તાલાપ સામાન્ય વસ્તુ નથી. એકચ્યુઅલી સામાન્ય ભાગવતમની જે ઘટના કથા હોય તો એમાં બહુ બધું આટોપવાનું હોય. 7 દિવસમાં રોજની 2-3 કલાકની કથા હોય અને
મોટે ભાગે લોકો ઇન્ટરેસ્ટેડ હોય કે ભાઈ લાલાનો જન્મ થયો કે નહીં અને રૂકમિણી વિવાહ થયો કે નહીં. આગળ આપણે જાશું આગળના અધ્યાયોમાં બહુ જ સરસ રીતે સમજાવશે આપણને, અને શ્લોક પણ છે વેદવ્યાસજીના, અને શિલા પ્રભુપાદનો ભાવાર્થ પણ બહુ જબરજસ્ત છે, જબરજસ્ત બીજા ખંડમાં. અને બહુ ક્લિયરલી કહે છે કે ભગવાનને જોવાની શરૂઆત, ભગવાનના દર્શન કરવાની શરૂઆત ભગવાનના ચરણ કમળથી કરવી જોઈએ. ચરણ કમળ ઉપર મનને સ્થિર કરવું જોઈએ, અને મનને ચરણ કમળ ઉપર સ્થિર કર્યા પછી ગીતામ ગીતમ એટલે કે જે મનની વૃત્તિઓનો વિનિમય કંટ્રોલ કરીને, જેના પણ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય ને કૃપા કરીને પ્લીઝ જોઈ લેજો, મ્યુટ કરજો. તો ચરણ કમળ પર મનને કેન્દ્રિત કર્યા પછી મનને ધીરે ધીરે ભગવાનના ઉપરના અંગો તરફ લઈ જવાનું. ભગવાનની પિંડલી, ભગવાનના કુંચન, ભગવાનના સાથળ, ભગવાનનું ઉદર, ભગવાનનું વક્ષસ્થ, ભગવાનનું ગળું અને ભગવાનનું છેલ્લે મુખ કમળ. આ રીતે દર્શન કરવાના હોય છે, રાઈટ. ઇવન ચરણ કમળમાં પણ આમ એમાં પણ હોય કે પહેલા ભગવાનના જે ચરણ કમળ હોય એનું તળિયું, રાઈટ, પગની નીચેનો ભાગ જે હોય ને, જે આપણે જનરલી જમીનને અંત હોય, સૌથી પહેલા એના ઉપર કેન્દ્રિત કરવાનું, રાઈટ. દેટ ઇઝ ધ પ્રોસિજર, દેટ ઇઝ ધ વે ફોરવર્ડ. બહુ સરસ આગળ નારદજી સમજાવે છે, વ્યાસમુનિ લખે છે, બહુ સરસ, રાઈટ. દેટ ઇઝ હાઉ વી શુડ પ્રોગ્રેસ. કેમ અત્યારે આ બધી વાત કરું છું? આને આ શ્લોકને શું લેવા દેવા છે? લેવા દેવા છે કારણ કે કોઈને એવું લાગે કે અત્યાર સુધી જે કાંઈ પણ ભાગવતમ સાંભળ્યું છે, જે કાંઈ પણ જોયું છે, મોટે ભાગે માત્ર કૃષ્ણ લીલા આવતી હોય છે, રાઈટ. આ કેમ? એકચ્યુઅલી પ્રભુપાદજી બહુ સરસ બીજા અધ્યાયમાં, બીજા ખંડમાં સમજાવે છે કે પ્રથમ સ્કંદ અને દ્વિતીય સ્કંદ જે છે ભાગવતમમાં, જેમાં આપણે જોયું તો સૂત ગોસ્વામી અને નૈમિષારણ્યના ઋષિઓ વચ્ચેનો વાર્તાલાપ છે. શૌનક મુનિ કે જે નૈમિષારણ્યના 88,000 ઋષિઓના કુલપતિ છે, એમનો અને સૂત ગોસ્વામીનો વાર્તાલાપ છે. અને પછી આપણે આગળ આવ્યા તો વ્યાસ મુનિ, નારદ મુનિનો વાર્તાલાપ છે. એકે એક વસ્તુ મનને હરી લે એવી નથી, એકે એક પ્રશ્નો. અને બહુ સરસ રીતે વ્યાસદેવજી લખે છે આગળ કે આ પહેલા બે સ્કંદ એ ભગવાનના ચરણ કમળ છે. જો વ્યવસ્થિત રીતે આપણે એને સાંભળીએ, અનુગ્રહપૂર્વક, અનુગ્રહ એટલે કે આગ્રહથી પોતાનું મન લગાવીને આપણે એને સાંભળીએ, એકાગ્રતાથી ને શરણાગતિથી, તો ભગવાનના ચરણ કમળમાં આપણી સ્થિરતા આવે છે. આપણું મન જે છે શુદ્ધ બને છે. અત્યંત જે વસ્તુ આપણને અસાધ્ય લાગતી હોય કે મનમાંથી કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધું જતું નથી. જેમ જેમ આ પહેલો અને બીજો સ્કંદ આપણે વધારે હૃદયપૂર્વક સાંભળીએ, સાંભળવું મહત્વનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એમ એમ આપણને ભગવાનના ચરણ કમળ ઉપર સ્થિરતા આવે છે. પ્રભુપાદ બહુ ક્લિયરલી પ્રસ્તાવનામાં લખે છે કે ધીમે ધીમે વ્યક્તિ જેમ પહેલા સ્કંદથી લઈને બીજા સ્કંદથી ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સપ્તમો, આઠમો, નવમા સ્કંદ સુધી પહોંચે છે, ત્યારે એની ચેતના, જો એ વ્યવસ્થિત રીતે એને સાંભળે તો ત્યારે એની ચેતના આત્મ સાક્ષાત્કારના સ્તર સુધી પહોંચી જાય છે. He becomes self-realized soul. અને પછી 10મો સ્કંદ આવે, એમાં શ્રી કૃષ્ણજીની લીલા આવે, અને એમાં પણ જે રાસ લીલા છે એને અત્યંત ગુહ્ય કહેવામાં આવે છે. ગૌડી પરંપરામાં ઇનફેક્ટ મેઇનલી શ્રીલા પ્રભુપાદે એને એટલું બધું જેને કહેવાય કે એ નથી કર્યું. કેમ? તો કે સામાન્ય વ્યક્તિ જ્યારે રાસલીલા વાંચે ત્યારે એના મનમાં ધીમે ધીમે જો એ વાંચતો જાય એમ એના મનમાં કામ ઉત્પન્ન થાય,
એ શ્રી કૃષ્ણની જગ્યાએ પોતાને જુએ અને ગોપીઓની જગ્યાએ બીજી કોઈ લૌકિક સ્ત્રીઓને વિચારે, તો આ રીતે એને જો કરતો હોય તો પ્રભુપાદ કહે છે he should immediately stop reading, right? તુરંત જ બંધ કરી દેવું જોઈએ, કારણ કે માનસિકતાની હજી પરિપક્વતા આવી નથી, મનની એ શુદ્ધિ આવી નથી. એ શુદ્ધિ કેવી રીતે આવશે? એ શુદ્ધિ જ્યારે આપણે જ્યારે આપણે પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયના પ્રથમ શ્લોકથી સાંભળવાનું ચાલુ કરીશું, રાઈટ? જન્માદ્યસ્ય યતો ઇતરતસ્ય ચાર્થે સ્વવિઘ્ન સ્વરા તેને બ્રહ્મ હૃદયાદિ કવયે મૂયંતિ સૂર્યા. ત્યાંથી ચાલુ કરીને આપણે આવ્યા વયમ તુ ન વિતૃપ્ત્યામ. અમને સાંભળતા તૃપ્તિ નથી થતી. કેવું સરસ કહે છે. અને સ્વાદુ સ્વાદુ પદે પદે, એક એક શબ્દમાં અમને આધ્યાત્મિક આનંદની પ્રાપ્તિ થાય છે. સ્વાદુ સ્વાદુ, એ સ્વાદ મળે છે, હાયર ટેસ્ટ જે છે એ ડેવલપ થાય છે. આપણે શ્રીલા પ્રભુપાદની ઘટનાની વાત કરી હતી, રાઈટ? જ્યારે નવા અમેરિકા જાય છે ત્યારે જે પેલા હિપ્પીઝ એટલે કે ઘર છોડીને નીકળેલા યુવાનો કે જે હંમેશા નશો કરતા હોય કે ગાંજો ચરસ એ બધું ફૂંકતા હોય, એવા લોકો જ્યારે પ્રભુપાદની સાથે ટોમ્કિન્સન પાર્કમાં, કારણ કે પ્રભુપાદ એકલા કીર્તન કરતા હતા, એમને ખબર હતું કે આ તો કરવાનું જ છે, અને કીર્તન કરતા 3 કલાક સુધી એકલા, ત્યારે એ લોકો બાજુમાં આવીને જોડાવા મળ્યા. તો પછી પ્રભુપાદે એક દિવસ પૂછ્યું કે તમે આ વ્યસન કેમ કરો છો? તો કે વી વોન્ટ ટુ સ્ટે હાઈ. તો પ્રભુપાદ લાફ. પ્રભુપાદનું જે સ્માઇલ કે લાફ હતું, તમને આપણે વાત થઈ હતી કે જેમના ઘરે રોકાયા હતા, એ માતાજીનો ઇન્ટરવ્યુ હતો, એ કહેતા હતા he had an oceanic smile. ઓશિયાનિક, ઓશન એટલે દરિયો. દરિયો કેટલો વિશાળ હોય, એટલું સરસ એમનું હાસ્ય, એટલું જબરદસ્ત હશે પ્રભુપાદ. તો બધા હિપ્પીસ જે છે એકદમ સરપ્રાઈઝ થઈ ગયા, કરે આ ઓલ્ડ મેન કેમ આટલું બધું હસે છે અમારી ઉપર? તો કે અમને કહો. પ્રભુપાદ કે યુ આર ગોઈંગ ઇન ધ રોંગ ડાયરેક્શન. અરે અમને ખોટા કીધા કે વાય વી આર ઇન રોંગ ડાયરેક્શન? કે this whatever intoxication you are doing, આ નશો જે પણ તમે કરો છો, you will stay high for, you will feel, it is not you are staying high, you feel you are staying high for a very small duration, then you have to again intoxicate. તમારે ફરીને નશો કરવો પડે કે I have something which makes anybody staying high forever. હંમેશા માટે એને ઉન્મત્ત રાખે છે. એ શું છે? આ ભાગવતમની ચર્ચા છે, ભગવાનનું નામ સંકીર્તન છે. એટલે જેમ જેમ આપણે આ સાંભળતા જઈએ છીએ, સ્વાદુ સ્વાદુ પદે પદે, એમ એમ આપણી ચેતનાની શુદ્ધિ થાય છે. આજે પ્રશ્ન જવાબ છે મહર્ષિ વેદવ્યાસના અને દેવર્ષિ નારદજી વચ્ચેના, એ જેમ જેમ આપણે સાંભળીએ, જેમ જેમ વાંચીએ, પ્રભુપાદના ભાવાર્થ, ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, પ્રભુપાદના ભાવાર્થ શબ્દ જેમ વાંચીએ, પ્રભુપાદ કહે છે એમના લેક્ચરમાં, એ આખી પ્યુરિફિકેશનની પ્રોસેસ જે છે એ એસિલરેટ થઈ જાય છે. એસિલરેટ એટલે સામાન્ય રીતે જતું હોય એ નોર્મલ કહેવાય, એનાથી વધારે કરે તો વેલોસિટી એટલે કે વેગથી કહેવાય, અને વેગ પણ અનેક ગણો થાય ત્યારે એને એસિલરેશન કહેવાય, રાઈટ? એનું ગુજરાતી મને અત્યારે યાદ નથી આવતું, પણ પ્રવેગ કેવું કંઈ હશે કદાચ. તો આપણે એકચ્યુઅલી મનુષ્ય જીવનમાં આવ્યા છીએ, અથવા તો કોઈ પણ દેહ મળે તો એ પ્રોસેસ જે છે એ આખી પ્રોસેસ પ્યુરિફિકેશનની પ્રોસેસ છે. આપણે શુદ્ધિકરણની પ્રક્રિયામાંથી પસાર થઈ ગયા છે. એમાં પણ જ્યારે ભાગવતમની આ ચર્ચાઓ સાંભળીએ ત્યારે આપણું શુદ્ધિકરણનું જે છે કાર્ય એકદમ ફાસ્ટ થઈ જાય છે. ચૈતન્ય મહાપ્રભુએ 6 ગોસ્વામીને વૃંદાવનનું પુનરુત્થાન કરવા મોકલ્યા, ત્યારે એમને ખાસ આ જ કીધું હતું કે ડેલી શું કરવાનું? તો કે ભાગવતમ સાંભળવાનું. ગોસ્વામીઓ ભેગા મળીને રોજ જે ભાગવતમના શ્લોકો જે છે એનું પારાયણ કરતા હતા, એની ચર્ચા કરતા હતા, રાઈટ? એટલે કોઈને એમ લાગે કે આ ભાગવતમ છે ને શ્રી કૃષ્ણજીનો જન્મ કેમ નથી આવ્યો, રૂકમિણી વિવાહ કેમ નથી આવ્યો, તો એના માટે ખાસ પ્રભુપાદ એકચ્યુઅલી એમના લેક્ચરમાં કહે છે કે ધીસ questions and answers are so important, right? As we go near word by word here, then we get ourselves purified. આપણી કોન્શિયસનેસ જે છે, આપણી ચેતના છે, એનું ઉર્ધ્વીકરણ થાય છે, એનું પવિત્રીકરણ થાય છે, રાઈટ? આ સામાન્ય મા દીકરાની વાત નથી કે મારી મા તો બહુ પૈસે ટકે ગરીબ હતી
અને એને કાંઈ ખબર પડતી નહોતી અને એને મારા માટે સારું વિચાર્યું હતું. ના, એવું નથી. પ્લીઝ ડોન્ટ ટેક ઇટ લાઇટલી, રાઈટ? એવું નથી. નારદજીની માં છે, પૂર્વજન્મના, પણ છતાંય નારદજીની માં છે. અને તમે વિચારો કે એના દ્વારા નારદજી આપણને શું કહેવા માંગે છે, રાઈટ? તો એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, આ ભગવાનના ચરણ કમળ છે, પહેલો અને બીજો સ્કંદ. વધારે ને વધારે સાંભળવાથી વધુ ને વધુ શુદ્ધિકરણ, પવિત્રીકરણ થશે. અને જ્યાં સુધી આપણે આ રીતે સાંભળતા ભગવાનની કૃપા થાય, રાધા રાણીના આશીર્વાદ મળે, તો આપણે 10મા સ્કંદ સુધી પહોંચીએ, તો ત્યારે આપણને ખરેખર એટલું આપણું માનસિક સ્તર પહોંચ્યું હોય કે આપણે એને સાચી રીતે સમજી શકીએ અને આપણું જીવન જે છે એ આધ્યાત્મિક બની ચૂક્યું હોય. બરાબર ને? એટલે ધીસ ઇઝ અ પ્રોસેસ. તો અહીંયા આગળ કહે છે કે મારી માં જે છે, સા એટલે એ મારી માં કેવી હતી? અસ્વતંત્રતા. બરાબર? અસ્વતંત્રા એટલે સ્વતંત્ર નહોતી, બીજા ઉપર આશ્રિત હતી. અને જે કોઈ પણ વ્યક્તિ બીજા ઉપર આશ્રિત હોય ને, એને આધ્યાત્મિક વિકાસ કરવામાં બહુ તકલીફ પડે, રાઈટ? ઇટ ઇઝ વેરી રેર તમે કોઈના ઉપર આશ્રિત હો. અને આજે તો મોટા ભાગે બધા જ લોકો જે છે એ કોઈને કોઈ રીતે બીજા ઉપર આશ્રિત હોય છે, રાઈટ? નોકરી કરે તો પોતાના બોસ ઉપર, અથવા તો બીજી કોઈ રીતે બિઝનેસ કરે તો કસ્ટમર, ક્લાયન્ટ એવા હોય. પણ સ્ટીલ એમની માં હતી એ દાસી હતી. બરાબર? અને મોટે ભાગે એક તો જ્યારે બીજાના અંડરમાં હોય ત્યારે શારીરિક કામ ખૂબ કરાવે. આજકાલ લોકોને બહુ ગર્વ હોય છે, અમે 14 કલાક કામ કરીએ, અમે 16 કલાક કામ કરીએ. લોકોને ફેશન છે, યસ, કે આ તો વ્યક્તિ બહુ પેશોનેટ છે. વિદ્યાર્થીના બોર્ડમાં બહુ સારા નંબર આવે, એનું ઇન્ટરવ્યુ લે તો હું તો કે રોજના 12 કલાક વાંચતો છે. હા, બહુ સરસ છે. એટલું બધું મજૂરી, શારીરિક મજૂરી નંબર 1. પછી બીજું, સમયની ઇન્વેસ્ટમેન્ટ, રાઈટ? તમે એટલો બધો સમય આપો છો. જ્યારે એટલો બધો સમય અને શરીરની શક્તિ તમે અર્થોપાર્જન માટે, કમાવા માટે કે બીજા કોઈ પણ હેતુ માટે ખર્ચો છો, ત્યારે તમારું બ્રેઇન જે છે એ એકદમ નીચો હોઈ જાય છે. બરાબર? પછી તમે જ્યારે ભગવદ્ ગીતા કે ભાગવતમ સાંભળવા બેસો કે હરે કૃષ્ણ મહામંત્ર કરવા બેસો, તો ઇટ બીકમ્સ વેરી ડિફિકલ્ટ, રાઈટ? બહુ અઘરું બને છે. અસ્વતંત્રા એટલે તમારો સમય અને તમારી શક્તિ એ બે બીજાના હવાલે છે. જ્યારે બીજી વ્યક્તિ એનો બરાબર ઉપયોગ કરશે ત્યારે તમારી પાસે કશું રહેશે નહીં. અરે, તમે આવું કહો છો તો પછી ભાગવતમ સાંભળવાનું બંધ કરી દઈએ, ભગવદ્ ગીતાના ક્લાસ ન કરીએ? ના, એ પોઈન્ટ નથી. પોઈન્ટ તો એ જ એવો છે કે વ્યક્તિ બિલકુલ ભાનમાં ના હોય ને છતાં પણ સાંભળે તો એનું કલ્યાણ થાય છે, રાઈટ? બિલકુલ. પ્રભુપાદ પેલા દારૂથી બેભાન થયેલા ને લાવીને રૂમમાં તપ્પા કરીને ક્લાસ કરતા હતા એને શરૂઆતમાં. તો પણ પ્રભુપાદ કહે છે કે ભલે they are not in consciousness but their soul is listening. આત્મા સાંભળે છે, કારણ કે આત્માનું પુષ્ટિકરણ કરી રહ્યા છીએ આપણે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે દિવસનો સૌથી મહત્વનો સમય જે છે એ સવારનો સમય છે. ભલે તમે ગમે તેની અંડરમાં હો, સેવા કરતા હો, પણ જો સવારનો સમય, જો આપણે સવારે વહેલા ઉઠી શકીએ, મંગળા આરતીમાં જઈએ અને મંગળા આરતી પછી નરસિંહ આરતી, તુલસી આરતી કરીએ અને પછી આપણે જપ કરીએ, જો આ બહુ જ સવારનો મહત્વનો સમય એકવાર આપણે કરી લઈએ, તમે જુઓ એ વખતે આમ માળા બહુ ફટાફટ થાય. પહેલી 4 માળા તો તમે ક્યાં કરી લો ખબર જ ના પડે તમને. અને ઘણી વાર દાખલા તરીકે રજા હોય, એકાદશી હોય, એવો સમય હોય તો 17-18 માળા થાય તો પછી તો એમ લાગે કે હવે તો પિકઅપ આવ્યું છે, એકદમ બીજું કાંઈ કરવું નથી. એટલે મોર્નિંગ ટાઈમ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટાઈમ. બિફોર ધ એન્ટાયર વર્લ્ડ જમ્પ્સ ઓન યુ, યુ શુડ ડુ ધીસ. નહીં તો આ અસ્વતંત્ર, આ શબ્દ દ્વારા આપણે એ સમજવાનું છે કે આપણે પણ અસ્વતંત્ર છીએ, રાઈટ? ગૃહિણી હોય તો ગૃહિણીને ઘરમાં સવારના બધા ઉઠે એટલે ચાલુ થઈ જાય કે મમ્મી મારો નાસ્તો, ટિફિન ભરીને આપવાનું હોય, બીજું કંઈક ઘરના ઘણા બધા કામ હોય. ગૃહિણી પોતે નોકરિયાત હોય તો એને પણ જવાનું હોય. એટલે એવરીબડી વિલ જમ્પ ઓન યુ, રાઈટ? બિફોર ધેટ ઇફ યુ કેન ઇન્વેસ્ટ ધેટ ટાઈમ. નહીં તો આપણે પણ આ કેટેગરીમાં આવીએ. પછી શું કે છે? છતાંય પોતે બીજાના ઉપર આશ્રિત હતી, છતાંય સોરી, મમ યોગક્ષેમમ અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષા નિત્યા અભિયુક્તાનામ
યોગક્ષેમમ વહામ્યહમ. અમરીશ પ્રભુ, યોગક્ષેમનો અર્થ શું છે? લલિત કુમાર પ્રભુ, યોગક્ષેમનો અર્થ શું છે? એની જરૂરિયાત છે એ પૂરી કરું છું અને છે એનું રક્ષણ કરું છું. જે નથી એની પ્રાપ્તિ એટલે યોગ. જે કંઈ પણ ખૂટતું હોય આપણા જીવનમાં, જે કંઈ પણ ખૂટતું હોય એની પ્રાપ્તિ, અને ક્ષેમ જે કંઈ પણ મળી ગયું હોય આપણને એની રક્ષા. એને બાળકની યોગક્ષેમ એટલે એનું લાલન પાલન. એવી ઈચ્છા કરતી હતી એમની માં. સ્વાભાવિક છે, કોઈ પણ માં હોય તો પોતાના દીકરાનું લાલન પાલન કરવા માટે ઈચ્છતી હોય કે આ દીકરો જે છે એને ખાવા પીવાની તકલીફ ના પડે, આ દીકરો જે છે એનું સ્વાસ્થ્ય જળવાઈ રહે, આ દીકરો જે છે એને યોગ્ય પ્રકારનું શિક્ષણ મળે. કયા મા બાપની એવી ઈચ્છા ના હોય? અને અહીંયા આગળ તો મા બાપ છે જ નહીં, બાપ છે નહીં, ખાલી માં છે. અને એકનો એક પુત્ર છે, પાછો બીજો કોઈ પુત્ર પુત્રી પણ નથી કે સ્નેહ વહેંચાઈ જાય. એટલે એ માં જે છે એને નારદજી, જે આગલા જન્મના નારદજી, બરાબર, એ 5 વર્ષના બાળક જે હતા એમના લાલન પાલનની બહુ જ ઉત્સુકતા હતી. કલ્પાન આસિત. પણ ઉત્સુકતા હોવી એક વાત છે અને સમર્થ હોવું બીજી વાત છે, રાઈટ? એ કરવા માટે સક્ષમ હોવું બીજી વાત છે. તમને એવું હોય કે ભાઈ, અત્યારના લોકો હોય કે ભાઈ મારા છોકરાને ફલાણી રીતે ટ્રેન કરવો છે, એજ્યુકેટ કરવો છે, પણ એ માટેના સંસાધન ના હોય, એવું બની શકે ને? તો નારદજીના જે માતાજી હતા એ દાસી હતા, એના કારણે એમને ઈચ્છા ખૂબ હતી પોતાના પુત્રનું યોગક્ષેમ, લાલન પાલન કરવાની ખૂબ ઉત્સુક હતા, પણ સમર્થ હતા નહીં. દારૂમયી યોશ યથા. જેવી રીતે બહુ સરસ આપણે 18 ડેઝમાં આપણે કઠપૂતળીની વાત કરીએ છીએ. કયા અધ્યાયમાં કઠપૂતળીની વાત આવે છે? હરે કૃષ્ણ. પપેટ શો કયા અધ્યાયમાં આવે છે? શું વાત છે? 14મો અધ્યાય, 3 modes of material nature. પ્રકૃતિના 3 ગુણો કેમ ભૂલી ગયા? કેમ અવાજ નથી આવતો? પરેશ કુમાર પ્રભુ, લલિત કુમાર પ્રભુ, અમરીશ પ્રભુ. કઠપૂતળી કહે એટલે સીધો જ 14મો અધ્યાયની પહેલી સ્લાઇડ યાદ આવી જોઈએ. અને શું હતું? ચાલો કહી દો લલિત કુમાર પ્રભુ, એ સ્લાઇડમાં શું આવે છે? 3 લેવલ. નીચે જીવ છે, હા, ઉપર 3 પ્રકૃતિના 3 ગુણો છે, બરાબર. જે જીવને નચવે છે, હા, એના આધીન છે જીવ. અને ઉપર પરમાત્મા પરમેશ્વર છે કે જે એના અધિષ્ઠાતા છે ત્રણેયના, અને એ અલિપ્ત છે. પ્રભુ પોતે એના અધિષ્ઠાતા છે. એટલે બહુ સરસ. તો જેવી રીતે, હા, શું કહો છો? 3 ગુણ ગુણાધીશ કહેવાય છે. ગુણાધીશ. ઓકે, બહુ સરસ. તો જેવી રીતે કઠપૂતળીને એનો નચાવવા વાળો જેમ નચાવે છે, નારદજી એવું કે છે. જુઓ, નારદજી આ ઉદાહરણ બહુ જ સટીક ઉદાહરણ આપે છે, અત્યંત સટીક ઉદાહરણ છે આ. એ પહેલા તો એવું કીધું કે મારી માં જે છે એને મારી સારું કરવાની બહુ જ ઈચ્છા હતી. પછી કીધું કે એ સક્ષમ નહોતી, બરાબર, આ કીધું ને. હવે પછી જે ત્રીજું સ્ટેટમેન્ટ છે એ આખું જનરલાઇઝ કરી નાખ્યું. એટલે આપણા બધાને લાગુ પડે એવું સ્ટેટમેન્ટ છે. અને એક નવો જ એંગલ આપે છે કે જેવી રીતે કઠપૂતળી હોય, પપેટ હોય, એને એનો નચાવવા વાળો જેમ નચાવે, અથવા તો 2 જણા અંદર 2 રાજાઓને લડાવવા હોય તો તમે જોયું હશે કે આમ ઘોડા ઉપર આવે અને પછી 2 જણાને ફાઇટિંગ કરાવે, અથવા તો નૃત્ય કરાવતા હોય તો નૃત્ય કરાવે, રાઈટ? તો નચાવવા વાળો જેમ કઠપૂતળીને નચાવે છે, એમ લોક ઈસસ્ય હિ વસે. બધા જ સંપૂર્ણ વિશ્વમાં ભગવાન જે છે, ઈશ્વર જે છે, એ વિશ્વને વશમાં કરે છે. શેના દ્વારા? પ્રકૃતિના 3 ગુણો દ્વારા. ભગવાન શું કે છે? દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા. આ જે મારી માયા છે, દૈવી છે, એને દૂર કરવી અઘરી છે. દુરત્યયા. મામેવ યે પ્રપદ્યન્તે
માયા મેતામ તરંતી તે. પણ જે મારા શરણે આવે છે એને આ 3 ગુણો કન્નડતા નથી. નહીં તો કન્નડે છે, જબરજસ્ત કન્નડે છે. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. એટલે અહીંયા આગળ નારદજી પણ એવું કહે છે કે આ પરમેશ્વર જે છે એ આખા લોક એટલે કે સંપૂર્ણ વિશ્વ 14 ભુવન એને વશમાં કરે છે. એટલે અહીંયા આગળ નારદજી આપણને બધાને શેની સાથે સરખાવે છે, કઈ ઉપમા આપી છે આપણને એટલે બધા જીવોને આપણે શું છીએ? કઠપૂતળી. અને આપણને કોણ નચાવી રહ્યું છે? પ્રકૃતિના 3 ગુણો. 3 ગુણો બરાબર છે. અને અહીંયા આગળ નારદજી અને ભગવાન પરમેશ્વર જે છે એ કંટ્રોલ કરે છે. તો અહીંયા આગળ તમે જોયું હોય તો કલ્પા શબ્દનો ઉપયોગ કર્યો છે. કલ્પા એટલે કે કેપેબલ નથી, સમર્થ નથી એવું કહી શકાય. કારણ કે એ સ્વતંત્ર નહોતી, અને સ્વતંત્ર નહોતી એ રહી, અને એમની જે માં હતી એ સ્વતંત્ર નહોતી, પરતંત્ર હતી. એને આગળના શ્લોકમાં કયા શબ્દથી ઓળખાવેલું હતું, સૂચિત કર્યું હતું? કોઈને યાદ છે? 6થા શ્લોકમાં કયો શબ્દ વાપર્યો હતો? કે એમની આ થોડું કનેક્ટ થાય એટલા માટે. દાસી હતા. દાસી. અને આપણા શ્લોકમાં કયો શબ્દ હતો? કિંકરી. પરેશ પ્રભુ, વેરી ગુડ. અને યસ, સોવા માતાજી, કિંકરી. આગળના શ્લોકમાં ઓલરેડી કહી દીધું છે કે મારી માતા જે છે દાસી હતા, અને એને અહીંયા આગળ ફરીથી કહે છે કે પરતંત્ર હતા, સ્વતંત્ર નહોતા. એટલા માટે પરતંત્ર હોવાના કારણે સક્ષમ નહોતા. મૂઢા શબ્દ પણ વાપર્યો હતો. કેમ? તો કે જે વ્યક્તિ પરતંત્ર હોય, તમે સમજો કે તમે કરોડો રૂપિયા કમાતા હો, પણ તમારો મોટા ભાગનો સમય અને શક્તિ કમાવામાં જ જતી હોય, અને બાકી જે કંઈ પણ થોડો ઘણો સમય બચ્યો હોય એ ભોગવવામાં જતો હોય. સમજો કે જો એવું થતું હોય તો આપણે કિંકરીની કેટેગરીમાં આવીએ છીએ. હે ભગવાન, આ શું બોલો છો તમે સવારમાં? અમે તો કઈ થોડા દાસી છીએ. યસ, we are in this category because most of our time, most of our energy is invested in either earning or trying to enjoy. બરાબર ને? તો એના કારણે પછી તમે સાંભળવા માટે, શ્રવણમ માટે, ભગવદ્ ગીતા ભાગવતમને સમજવા માટે, હરે કૃષ્ણ મહામંત્રનો હૃદયપૂર્વક જપ કરવા માટે કેપેબલ રહેતા નથી. અને એના કારણે આપણે મૂઢ રહીએ છીએ. મૂઢ, ગઈકાલે મેં પૂછ્યું હતું, મૂઢ માટે ભગવાને ભગવદ્ ગીતામાં કોનું ઉદાહરણ આપ્યું છે? લલિત કુમાર પ્રભુએ જવાબ આપ્યો હતો. આજે બીજું કોણ બોલશે? મૂઢ માટે કયો શબ્દ વાપર્યો છે પ્રભુપાદે? મૂર્ખ. બરાબર છે. ગધેડો. અને ગર્દભ કયો છે? રાઈટ, ડોન્કી. રાઈટ. બીકોઝ આપણે આપણો સમય, બીકોઝ આપણે માણસ છીએ, મનુષ્ય તરીકે જન્મ મેળવવો માત્ર મનુષ્ય યોનિમાં શક્ય છે કે આપણે જિજ્ઞાસા કરી શકીએ, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. પહેલા તો ગુરુકુળમાં જાય બાળકો તો 25 વર્ષ સુધી તો એને આમ રોજ રટણ કરાવી દે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. મનુષ્ય શરીર શેના માટે છે? ભગવાન માટેની જિજ્ઞાસા કરવા માટે છે. રાઈટ. અને આપણે નથી કરતા, એટલે આપણે શું બની જઈએ છીએ? કિંકરી, દાસી બનીએ છીએ. દાસી બનવાથી શું થાય છે? દાસી બનવાથી આપણે કલ્પા એટલે કે અસમર્થ થઈએ છીએ. શેના માટે અસમર્થ થઈએ છીએ? જે આપણે કરવું છે એના માટે આપણે અસમર્થ થઈએ છીએ. રાઈટ. મોટા ભાગનો સમય આપણે વેચી ચૂક્યા હોઈએ છીએ. મોટા ભાગના જોબ હોય તો એ ટાઈમ બેઝ જોબ હોય. રાઈટ. એટલે એટલો ટાઈમ તો તમે ડેડિકેટેડ કરવો જ પડે, એટલે પૂરું થઈ ગયું. રાઈટ. અને પછી ટાઈમ ડેડિકેટ કરો એટલે એનર્જી પણ ડેડિકેટ થાય. એટલે અહીંયા આગળ સમજવાનું છે, નારદજી એમની માતાને કહે છે, એના દ્વારા આપણે પણ સમજવાનું છે કે આપણે પરતંત્ર થઈએ છીએ, અને એના કારણે આપણે જે મનુષ્ય જન્મનું, હરે કૃષ્ણ, જેના પણ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય કૃપા કરીને પ્લીઝ ચેક કરો. તો મનુષ્ય જીવનમાં હરે કૃષ્ણ આપણે જેમ એનો ગોલ છે એ અચીવ નથી કરી શકતા. રાઈટ. અને આગળ શું કહે છે? પરમાર્થ દ્રષ્ટિથી એવું કહે છે કે બધા જ ભુવનો, 14 ભુવનો જે છે
એ ભગવાન શ્રી કૃષ્ણને આધીન છે. અને બધા જ લોકો જે છે, જે કોઈ પણ જીવ છે, લોકો એટલે કે જીવ, જે કોઈ પણ જીવ છે એ જીવ બહુ ઈચ્છા રાખે છે યોગ અને ક્ષેમની. યોગ એટલે કે મને આ વસ્તુ નથી, મારી પાસે આ નથી, તે નથી. ઇવન આધ્યાત્મિક ઈચ્છાઓ પણ હોય છે. અને જે કંઈ પણ તમને મળ્યું હોય, દાખલા તરીકે આધ્યાત્મિક જ્ઞાન મળ્યું હોય, તો તમારે એને સાચવી પણ રાખવું હોય, એટલે ક્ષેમ પણ કરવું હોય. પણ અલ્ટિમેટલી તમે જુઓ ને તો નારદજી એવું કહે છે બધું ઈશ્વરના કંટ્રોલમાં છે. મતલબ કે એની ઉપર સિદ્ધિ આપવી એટલે કે સક્સેસ થવું એ ભગવાનના હાથમાં છે. આપણે મહેનત કરવાની આપણા હાથમાં છે કે હું ખૂબ પ્રયત્ન કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હું જપ કરું, મહેનત કરીને જપ કરતા કરતા મારું મન ભાગે, દોડે. અરે આ પેલું મહત્વનું કામ છે. ઇનફેક્ટ જો સવારનો ટાઈમ જતો હોય ને પછી જો જપ બાકી હોય ને તમે કરવા બેસો ને તો મોટે ભાગે તમે ચાલુ કરો ને ઇમિડિયેટલી તમારું મન તમારી સામે કંઈક ને કંઈક કામ લઈ આવે. અરે હા, પેલું મહત્વનું ઇન્ફોર્મેશન આપવાની છે, એ પેલા આપી દો. અને બીજા કોઈ લોકો પણ એવું ધારે કે ભાઈ તમે અવેલેબલ છો, આ કામ છે, પેલું કામ છે. એટલે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, બરાબર ને? પણ છતાંય તમે જ્યારે મહેનત કરો છો તો સિદ્ધિ જે છે, ખરેખર મન લાગવું, ભગવાનના નામ ધ્યાનથી સાંભળી શકું, એની સિદ્ધિ જે છે માત્ર ને માત્ર શ્રી કૃષ્ણજીને આધીન છે. એ ધારે ત્યારે આપી શકે. આપણે બહુ જ મહેનત કરવાની છે, પ્રાર્થના કરવાની છે હૃદયપૂર્વક, ભગવાનના ભક્તોને જેને કહેવાય કે સેવા કરવાનો પ્રયત્ન કરવાનો છે, શુશ્રૂષા. એટલે અલ્ટિમેટલી કૃપા થશે, કારણ કે આખો બિઝનેસ જે છે ને, ધીસ ઇઝ અ મર્સી બિઝનેસ. અહીંયા આગળ આ શ્લોકના જે છેલ્લા સેન્ટેન્સમાં નારદ મુનિ કહે છે શું છે? બધું જ કંટ્રોલમાં કોના છે? ઈશ્વરના કંટ્રોલમાં છે. એટલે ઇટ્સ અ મર્સી બિઝનેસ. દયાનો આ જેને કહેવાય ને કે વેપાર છે, દયાનો વેપાર છે, કરુણાનો વેપાર છે, કૃપાનો વેપાર છે. શા માટે શ્રી કૃષ્ણ ચૈતન્ય બનીને ફરીથી આવ્યા આજથી લગભગ 550 વર્ષ પહેલા? કારણ કે એમને ખબર હતી કળિયુગમાં ઇટ વિલ નોટ બી પોસિબલ, રાઈટ? હું તો કહીને ગયો 5500 વર્ષ પહેલા કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. મારા શરણે આવો અને તમને બધા પાપોથી મુક્ત કરીશ, તું ચિંતા ન કરીશ, બરાબર? પણ એમને ખબર હતી કળિયુગમાં લોકો શરણાગતિ પણ નહીં સ્વીકારી શકે, તો માત્ર ને માત્ર દયા ઉપર, કરુણા ઉપર એ આવી ગયા છે. એટલે આપણે એમ માનીએ કે હું આટલા બધા જપ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ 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 હરે હરે, ઘણા બધા લોકો આજની 16 પતી ગઈ, 32 પતી ગઈ, 64 પતી ગઈ. અરે ખાલી પતાવવાના છે, નંબર એચીવ કરવાના છે. નો, નોટ લાઈક ધેટ. પણ જેમ જેમ આપણે કરીએ છીએ તો સિદ્ધિ ભગવાન ઉપર રાખવાની કે ભગવાન કરુણા કરશે, દયા કરશે તો મારામાં આવશે. ચૈતન્ય મહાપ્રભુ જયારે કાશી ગયા ને તો બહુ સરસ એ કહે છે કે હું અહીંયા આગળ પ્રેમના ફળો વેચવા માટે આવ્યો હતો. હું કૃષ્ણ પ્રેમના ફળોનો વેપારી છું. હું અહીંયા આગળ આવ્યો, પણ અહીંયા આગળ તો મારા ફળોને કોઈ ખરીદવા વાળું છે જ નહીં, કે નોટ અ સિંગલ બાયર આઈ એમ ગેટિંગ. અને પછી એવું કે છે કે સારું, કોઈ ખરીદવા વાળું નથી તો હું આને ડિસ્કાઉન્ટેડ ભાવે વેચી દઈશ આ ફળોને. એટલે કે દાખલા તરીકે 10 રૂપિયાની વસ્તુ હોય તો કે 5 રૂપિયામાં લઈ જાઓ, કે ચલો ખાલી કરવાનું છે, નહીં પેલો ખાલી કરવાનો ભાવ, સેલ, એવા બધા શબ્દો વપરાય ને. 5 નહીં 2 રૂપિયામાં લઈ જાઓ. 2 રૂપિયામાં લઈને કોઈ કે 2 રૂપિયા છે તો કે સારું 1 નહીં 2 લઈ જાઓ તમે. એટલે શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, એમને કૃષ્ણ પ્રેમ ખોબે ખોબે વહેંચ્યો છે. જ્યારે આપણે ખૂબ મહેનત કરતા હોઈએ અને આપણને એવું લાગે કે મને રિયલાઇઝેશન થતું નથી, મને આ ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન કોઠારી નીચે, ગળાની નીચે ઉતરતું નથી, મારા જીવનમાં પરિવર્તન આવતું નથી, હું હરે કૃષ્ણ મહામંત્ર કરું છું પણ એકાગ્રતા કે શરણાગતિ ઓછી આવે છે, ત્યારે આ શ્લોકની છેલ્લી લાઈન યાદ કરવાની કે બધું જ ઈશ્વરના કંટ્રોલમાં છે, રાઈટ? તો આપણે શું કરી શકીએ? આપણે ઈશ્વરનો એ અવતાર જે છે કે જે બહુ જ દયા છે, દયાનો સાગર છે, એની શરણે જવું જોઈએ. ઇવન તમે મંગલા આરતીમાં જાઓ તો ભગવાનના જે ભક્તો સંન્યાસી હોય ને, ખાસ એ ગૌર નીતા એક બાજુ ઉભા હોય, અલ્ટાર હોય, અલ્ટાર મેં બી લાઈક રાધા શ્યામ સુંદર કે રાધા કૃષ્ણનો હોય, મે બી કૃષ્ણ બલરામજીનો હોય, અને ગૌર નીતાય કે પંચતત્વનો હોય. તો મોટા ભાગે પણ જે સંન્યાસી હોય જેને ખરેખર રીડિંગ કરેલું હોય,
ચૈતન્ય ચરિતામૃતનું એ ગોરનીતાઈ તરફ હોય, કેમ કે ખબર છે અહીંયા આગળથી દયાનો સાગર આવવાનો છે ને અહીંયા આગળથી મલ્ટીફોલ્ડ મળશે. સો they always pray at the lotus feet of નિત્યાનંદ પ્રભુ. નિત્યાનંદ પ્રભુ જે છે એમના આશીર્વાદથી ચૈતન્ય મહાપ્રભુની કૃપાને એમનો દયા મળે છે, રાઈટ. સો આપણને એવું લાગે કે હું જપ કરું છું, હું ભાગવતમ સાંભળું છું, ભગવદ્ ગીતા સાંભળું છું, કેમ પરિવર્તન નથી આવતું, શું છે? તો એમની પાસે જવાનું, કારણ કે છેલ્લી લાઈનમાં બહુ ક્લિયરલી કીધું છે, સિદ્ધિ તો માત્ર ને માત્ર પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના આધીન છે. અને એવું કહે છે કે જો બધું જ સિદ્ધિઓ જો ભગવાનના હાથમાં હોય, મારી માતાની પરતંત્રતાના વિષયમાં શું કહી શકાય? ઈસસ્ય હી એવો શબ્દનો ઉપયોગ કરે છે. શાસ્ત્રોમાં પ્રસિદ્ધ સત્ય છે. ઈશોપનિષદ આપણે લેવલ 3માં ચર્ચા કરીએ છીએ, રાઈટ. ઇવન લેવલ 4માં પણ આવે. લેવલ 3માં ઈશોપનિષદ છે, એમાં શ્લોક આવે છે ને, ઈશાવાસ્યમ ઇદમ સર્વમ ઇતિ કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજિતા મા ગૃધ કશ્ય સ્વિદ્ધનમ. આ બ્રહ્માંડના અંદર જે કંઈ પણ જળ અને ચેતન જે છે વસ્તુ, એ ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, એ ભગવાન દ્વારા નિયંત્રિત છે, રાઈટ. ઈશોપનિષદમાં પણ આ જ મેસેજ છે. એમની જ સંપત્તિ છે. આપણે એવું માનીએ છીએ કે આ ઘર જે છે મારી પ્રોપર્ટી છે, પણ થોડા ટાઈમ માટે પેપર પર આપણું નામ રહે અને પછી બીજાનું, ત્રીજાનું, ચોથાનું. તો દરેક વસ્તુ એમની સંપત્તિ છે. એટલે દરેક મનુષ્ય એમના ભાગમાં જે કંઈ પણ આવતું હોય એ જે આવે છે એનો ઉપયોગ જરૂર હોય એટલા પ્રમાણમાં કરવો જોઈએ. બીજાની તો વસ્તુનો તો તમારે સ્વીકાર ન જ કરવો જોઈએ, પણ પોતાના ભાગમાં જે આવે છે, કારણ કે અલ્ટિમેટ કંટ્રોલર ભગવાન છે. યોષ્ટા દારૂમય યથા. જેવી રીતે લાકડાની કઠપુતળીને એનો નચાવવા વાળો જેમ નચાવે છે એમ, અને યોગક્ષેમ જે છે એ એના હાથમાં છે. શું પ્રાપ્ત થવું, આપણને કેટલી આધ્યાત્મિક અનુભૂતિ થવી, અને જે અનુભૂતિ થઈ છે એ કેટલી સમય સુધી ટકી રહેવી, એ બધું એના હાથમાં છે. એટલે એમને જ્યારે શ્રી ચૈતન્ય મહાપ્રભુને શરણે આપણે જઈએ ત્યારે આપણને કૃષ્ણ પ્રેમ કોબે કોબે આપે છે, અને એ કૃષ્ણ પ્રેમ જે આપે છે એને સાચવી પણ રાખવાની, એનું પ્રોટેક્શન પણ એ કરે છે. તો જે પ્રાપ્ત નથી થયું એને પ્રાપ્ત કરાવે છે, અને જે પ્રાપ્ત થયેલું છે એનું રક્ષણ કરે છે. સો આઈ થિંક વી વિલ ટેક વન મોર શ્લોકા ટુડે. કેટલા વાગ્યા છે? વી કેન ટેક. ચાલો, ઓકે. પ્લાનિંગ એકચ્યુઅલી હવે પછી જે શ્લોક છે ને 8, 9 ને 10 એનું એક જોડકું છે. મે બી આપણે આજ અને કાલ કરીને એ જોડકું પૂરું કરીશું. તો 8મો શ્લોક લઈએ. પ્રથમ સ્કંદ 6ઠ્ઠો અધ્યાય, શ્લોક નંબર 8. અહમ ચ તદ બ્રહ્મકુલે ઉશીવાંસ તદ ઉપેક્ષયા દિગ્દેશ કાલ વ્યુત્પન્નો દિગ્દેશ કાલાવ્યુત્પન્નો બાલકઃ પંચહાયનઃ અહમ ચ તદ બ્રહ્મકુલે શિવાંસ તદ ઉપેક્ષયા દિગ્દેશ કાલાવ્યુત્પન્નો બાલકઃ પંચહાયનઃ અહમ ચ તદ બ્રહ્મકુલે
अहं च तद्ब्रह्मकुले शिवांस तद उपेक्षया उसीवांस तदुपेक्षया दिग्देश कालाव्युत्पन्नो दिग्देशकालाव्युत्पन्नो बालकः पंचहायनः बालकः पंचहायनः। यस प्रभुजी। अहं च तत् ब्रह्मकुले अहं च तद्ब्रह्मकुले उषीवांस्तदुपेक्षया उषीवांस्तदुपेक्षया दिग्देशकालाव्युत्पन्नो दिग्देशकालाव्युत्पन्नो बालकः पंचहायनः बालकः पंचहायनः। अहं च तद्ब्रह्मकुले अहं च तद्ब्रह्मकुले उपेक्षया दिग्देशकालाव्युत्पन्नो दिग्देशकालाव्युत्पन्नो बालकः पंचहायना अहं च तद्ब्रह्मकुले अहं च तद्ब्रह्मकुले उषीवांस्तद उपेक्षया उषीवांस तदुपेक्षया दिग्देशकालाव्युत्पन्नो दिग्देशकालाव्युत्पन्नो बालकः पंचहायनः बालकः पंचहायनः। अहं च तत् ब्रह्मकुले अहं च तद्ब्रह्मकुले शिवान् तत उपेक्षया उषीवांस्तदुपेक्षया दिग्देशकालाव्युत्पन्नो बालकः पंचहायनः अहं च तद्ब्रह्मकुले अहं च उषीवांस्तदुपेक्षया दिग्देशकालाव्युत्पन्नो दिग्देशकालाव्युत्पन्नो बालकः पंचहायनः अहं च तद्ब्रह्मकुले अहं च तद्ब्रह्मकुले उषीवास तदुपेक्षया दिग्देशकालाव्युत्पन्नो बालकः पंचहायनः बालकः पंचहायनः अहं च तद्ब्रह्मकुले अहं च तद्ब्रह्मकुले
उषीवांसदुपेक्षया दिग्देशकाल अव्युत्पन्नो बालकः पञ्चहायनः अहं च तद् ब्रह्मकुले उषीवांस्तदुपेक्षया दिग्देशकालाव्युत्पन्नो बालकः पञ्चहायनः तद्ब्रह्मकुले उषीवांसदुपेक्षया दिग्देशकालव्युत्पन्नो बालकः पञ्चहायनः अहं च तद् ब्रह्मकुले उषीवांस्तदुपेक्षया दिग्देशे कालव्युत्पन्नो बालकः पञ्चहायनः અમરીશ પ્રભુ સ્કૂલ જતી રહી છે. અમરીશ પ્રભુ હા આવી ગઈ છે. અહમ ચ વળી તે બ્રહ્મકુલે બ્રાહ્મણ શાળામાં ઉશીવાન રહ્યો તેનું ઉપેક્ષયા ને આધારિત હોવાથી દિગ્દેશ દિશા અને દેશ કાલ સમય અવ્યુત્પન્ન અનુભવ ન હોવાથી બાલક બાળક પંચ પાંચ આયન વર્ષનો અનુવાદ હું જ્યારે માત્ર 5 વર્ષનો બાળક હતો ત્યારે, બરાબર ને? એટલે નારદજી જયારે નારદજી હતા ત્યારની વાત નથી કરતા, બરાબર ને? નારદજી નથી, ત્યારની વાત હા, દાસી પુત્ર અને આગલા જન્મની. પણ આગલો જન્મ કેટલા સમય પહેલા હતો એમને કીધું હતું? એક કલ્પ પહેલા. એક કલ્પ પહેલા, એટલે બ્રહ્માજીનો આગળનો દિવસ. હે ભગવાન, બહુ જૂનું યાદ છે નહીં? ત્યારે હું એક બ્રાહ્મણ શાળામાં, એટલે એકચ્યુઅલી ગુરુકુલ જે કહેવાય ને, ગુરુકુલ વ્યવસ્થા હતી, એમાં રહેતો હતો.
હું મારી માતાના પ્રેમને આધીન હતો. સ્વાભાવિક છે, નાનું બાળક હોય 5 વર્ષનું, ઓબ્વિયસલી માતાના પ્રેમને આધીન હોય. તમે દાખલા તરીકે એના બાળકને લઈને એની માતા એના મામાના ઘરે કે કાકાના ઘરે ક્યાંય પણ ગઈ હોય તો પણ એ એમ કે માતા એમ કે હવે હું ઘરે પાછી જઉં છું, તું રહે થોડા દિવસ. તો 5 વર્ષનો બાળક ના હો, મમ્મી તારા વગર ના રહું એમ. હું મારી માતાના પ્રેમને આધીન હતો. અને બીજું, મને જુદા જુદા પ્રદેશોનો અનુભવ ન હતો. રાઈટ? એટલે આ વાત શું કામ કે છે? ભગવાન અચાનક નારદ મુનિ પ્રદેશો ઉપર કેમ આવી ગયા? 5 વર્ષનો બાળકને આ બધી પ્રદેશોની વાત કેમ કરે છે આપણે જોઈશું હમણાં. પણ પોઈન્ટ એ છે કે નારદજી 5 વર્ષના બાળક હતા અને માતા ઉપર આશ્રિત હતા અને ગુરુકુલ જે છે એમાં ભણવા માટે જતા હતા. એટલે એમને આશ્રિત હતા એમ કહીને એવું કીધું છે કે એક નાના બાળકને જેવી આશા હોય એવી આશા નારદજીને હતી. નાના બાળકને શું આશા હોય? મારી માતા ઉપર આશ્રિત હતો એમ કીધું તો એને શું આશા હોય બાળકને? તમે બધા બાળક હતા, આપણે બધા બાળક હતા ઇનફેક્ટ, પણ એ વખતે બાળક વખતેનું યાદ છે આપણને શું આશા હોય? પ્રેમ કરે, બધી જરૂરિયાતો પૂરી કરે. હા, પ્રેમ કરે અને એને એવી આશા હોય કે મારી માં જે છે એ ક્યારેય મારો ત્યાગ નહીં કરે, મને છોડશે નહીં. આશ્રિત હોવું એનો મતલબ શું? ફુલ્લી ડિપેન્ડન્ટ, કમ્પ્લીટલી સરેન્ડર. રાઈટ? કે મને એવી ખાતરી હતી કે મારી માં જે છે મને છોડીને નહીં જાય, બીજું બધું જ મારાથી અલગ થઈ જાય. કારણ કે માં કાળજી પણ એટલી રાખતી હોય, પ્રેમ પણ એટલી રાખતી હોય. હા, દીકરો ઉઠ્યો કે નહીં ઉઠ્યા, ભાઈ તે ખાધું કે નહીં, બરાબર ઊંઘ્યો કે નહીં, અરે તને શું થાય છે, દુખાય છે પેટમાં, અરે હા, એની સાથે વાતો કરે. આમ તો બાળકની કાલી ગેલી વાતો હોય તો મોટે ભાગે ઘરના બીજા સભ્યો હોય, બીજી હોય, તેને સાંભળવામાં એમને સમય આપવામાં તકલીફ પડે. પણ માં હોય એની પાસે ધીરજ હોય, બરાબર, કામ કરતા કરતા પણ સાંભળે, અલગ રીતે પણ, અરે મમ્મી આવું હતું તો આ સાંભળે. એટલે એને એવી ખાતરી હતી કે હું એમના ઉપર આશ્રિત છું, એનો મતલબ કે એ મારો કદી ત્યાગ નહીં કરે. અને માતાના સ્નેહથી હું ખૂબ જ નિયંત્રિત હતો, એ કહેવાનો પ્રયત્ન કરે છે. અને એના કારણે એ ત્યાં આગળ રહ્યા. 5 વર્ષના બાળક હતા. એમને પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ કાંઈ ખબર હતી નહીં. આપણે અહીંયા આગળ સ્ટોપ કરીશું ચર્ચા, અને આગળનો શ્લોક છે એ આપણે કાલે લઈશું. થોડીક જ ચર્ચા છે, ઇનફેક્ટ નેક્સ્ટ શ્લોક આપણે કાલે લઈશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ગીતા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ કી જય. સદગુરુ દેવ કી જય. આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. બધાને વિનંતી છે કે હાથ ઊંચા કરીને જ્યાં પણ હોય ત્યાં શરણાગતિ, શ્રી ચૈતન્ય મહાપ્રભુની શરણાગતિ સ્વીકારવાનો પ્રયત્ન કરીએ કે જેથી આપણને કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આવતીકાલે મળીશું. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ધન્યવાદ. પ્રભુજી. હરે કૃષ્ણ.